પાડે તોય મને વાંધો ન આવ્યો, મારો મેલડીનો મહેમાન ભૂખ્યો જાય મને વાંધો ન આવ્યો, પણ તું હાચા ભાવથી જેથી મને જમાડવા માટે ભયું પણ એક આનો લેવાઈ ગયો અને તારી વસ્તી તને એમ કહીને ઉભી રહી કે તું જાણ ને તારી મેલડી જાણે ને અમને મેલડીના ખાતામાં ભેગા ન ગણવા. બસ આ વેણ મને બહુ વહમાં લાગ્યા છે. હવે તો મેલડીને જાકારો એણે દીધો. હવે મને કંડિયામાંથી એકવાર બારી કાઢ અને તું ઘરમાં બેહી રહેજે અને હવે